સંમેલન માં મોદી સરકારના પ્રજાહિતના કાર્યો વિશે સંવાદ થયો, સાથે ભારતીય જનતા પાર્ટી ફરી કેસરીઓ કરે એ વિશે કાર્યકર્તાઓએ આહવાન કર્યું. આ સંમેલનમાં ક્લસ્ટર પ્રભારી માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા, લોકસભા પ્રભારી શ્રી અજયભાઈ ચોકસી, લોકસભા સંયોજક શ્રી યોગેશભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી મારુતિસિંહ અટો દરિયા, નર્મદા જિલ્લા પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, વડોદરા જિલ્લા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ નિશાળીયા, ભરૂચ જિલ્લા પ્રભારી શ્રી અશોકભાઈ પટેલ, નર્મદા જિલ્લા પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યા, વાગરા વિધાનસભા ધારાસભ્ય શ્રી અરૂણસિંહ રણા, જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીડી કે સ્વામી, ભરૂચ વિધાનસભા શ્રી રમેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, ઝઘડિયા વિધાનસભા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા, કરજણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, ભરૂચ જિલ્લાના પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાંસદિયા, પૂર્વ રાજ્યસભા સાંસદ શ્રી ભરતસિંહ પરમાર, દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મોતીલાલ વસાવા, દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા, જંબુસર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી કિરણભાઈ મકવાણા, વિધાનસભાના પ્રભારીશ્રીઓ અને વિસ્તારકશ્રીઓ, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ તેમજ સૌ સંગઠનના હોદ્દેદારો અને આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એનએન ન્યૂઝ ભરૂચ. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી એવો નવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન મળતી રહે.